Hello and welcome back to lecture series of Signal and System. લાસ્ટ લેક્ચરમાં આપણે ટાઈમ રિલેટેડ બે ટાઈપના ઓપરેશન આપણે જોયા હતા, ટાઈમ શિફ્ટિંગ એન્ડ ટાઈમ સ્કેલિંગ. જ્યારે આજના લેક્ચરમાં આપણે થર્ડ ટાઈમ રિલેટેડ ઓપરેશન જોવાના છે, જે છે ટાઈમ ફોલ્ડિંગ ઓપરેશન. તો સૌથી પહેલાં જોઈએ વોટ ઇઝ ટાઈમ ફોલ્ડિંગ ઓપરેશન. તો ધારો કે આપણું ઓરિજિનલ સિગ્નલ x ઓફ ટી હોય અને એમાંથી આપણે ફોલ્ડેડ વર્ઝન મેળવીએ જેને આપણે y ઓફ ટી કહીએ. તો y ઓફ ટી છે એ શું હશે? તો કે x ઓફ માઇનસ ટી, એટલે કે t ઇઝ ઇક્વલ ટુ 0ની સાપેક્ષે આપણે જે ફોલ્ડેડ વર્ઝન મેળવીએ છીએ, એનું રેપ્લિકા મેળવીએ છીએ, મિરર ઇમેજ મેળવીએ છીએ, એને કહેવાશે ફોલ્ડેડ વર્ઝન. આ ફોલ્ડિંગ ઓપરેશન બંને ટાઈપના સિગ્નલ, એટલે કે કન્ટિન્યુઅસ ટાઈમ સિગ્નલ અને ડિસ્ક્રીટ ટાઈમ સિગ્નલ બંને માટે પરફોર્મ કરી શકાય છે. કન્ટિન્યુઅસ ટાઈમ સિગ્નલની જો વાત કરીએ તો y ઓફ ટી ઇઝ ઇક્વલ ટુ એક્સ ઓફ માઇનસ ટી વડે એને દર્શાવવામાં આવે છે, જ્યારે ડિસ્ક્રીટ ટાઈમ સિગ્નલમાં y ઓફ એન ઇઝ ઇક્વલ ટુ એક્સ ઓફ માઇનસ એન વડે દર્શાવવામાં આવે છે. તો કોઈ પણ ઓરિજિનલ સિગ્નલ હોય એક્સ ઓફ ટી, તો એનું ફોલ્ડેડ વર્ઝન થશે એક્સ ઓફ માઇનસ ટી. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે y ઓફ ટી ઓરિજિનલ સિગ્નલ હોય તો એનું ફોલ્ડેડ વર્ઝન થઈ જશે y ઓફ માઇનસ ટી. તો હવે આના એક્ઝામ્પલ જોશું. આપણે બે ટાઈપના એક્ઝામ્પલ જોશું, કન્ટિન્યુઅસ ટાઈમ સિગ્નલ માટે ફોલ્ડેડ વર્ઝનનો એક્ઝામ્પલ, ત્યારબાદ ડિસ્ક્રીટ ટાઈમ સિગ્નલ માટે પણ ફોલ્ડેડ વર્ઝન આપણે એને ફાઇન્ડ કરશું. તો સૌથી પહેલાં જોઈએ કન્ટિન્યુઅસ ટાઈમ સિગ્નલ માટેનું એક્ઝામ્પલ. તો રકમમાં આપેલું હોય છે એક્સ ઓફ ટી ઇઝ ગીવન, ફાઇન્ડ એક્સ ઓફ માઇનસ ટી. તો એક્સ ઓફ ટી તમને ફિગર વડે દર્શાવેલું હોય કે આ રીતના એક્સ ઓફ ટી આપેલું છે, તો તમારે ફાઇન્ડ કરવાનું છે એક્સ ઓફ માઇનસ ટી. તો સૌથી પહેલાં આપણે સોલ્યુશનમાં જોશું. તો સૌથી પહેલાં આપણે એક્સ ઓફ ટી ડ્રો કરી લેશું. એક્સ ઓફ ટી તમને આપેલું છે એ જ રીતના કે 0, 1 અને 2 આગળ જે સિગ્નલ આપેલું છે એ આ રીતના 1 વેલ્યુ આપેલી છે, કન્ટિન્યુઅસ વેલ્યુ આપેલી છે. તો આનું ફોલ્ડેડ વર્ઝન જો આપણે મેળવશું તો શું થઈ જશે? તો કે જે 0ની વેલ્યુ હતી એ એઝ ઇટ ઇઝ રહેશે, 0ની વેલ્યુ જે 1 હતી એ એઝ ઇટ ઇઝ રહેશે, જ્યારે 1 અને 2ની વેલ્યુ છે એ શિફ્ટ થઈને -1 અને -2 આગળ જતી રહેશે. તો આ રીતના આપણને ફોલ્ડેડ વર્ઝન મળશે. ઓકે, આને મિરર ઇમેજ પણ કહેવામાં આવે છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ ડિસ્ક્રીટ ટાઈમ સિગ્નલ માટેનું એક્ઝામ્પલ. તો ડિસ્ક્રીટ ટાઈમ સિગ્નલ માટે તમને રકમ આપેલી હશે એક્સ ઓફ એન ઇઝ ગીવન, ધેન ફાઇન્ડ એક્સ ઓફ માઇનસ એન. તો એક્સ ઓફ એન કંઈક આ રીતના આપેલું છે. એક્સ ઓફ એનમાં તમે જોઈ શકો કઈ કઈ ડિટેલ આપેલી છે. તો કે 0 એ તમને 1 વેલ્યુ છે, 1, 2 અને 3 એના માટે પણ 1 વેલ્યુ છે, જ્યારે -1 માટે 2/3 અને -2 માટે 1/3. તો આ રીતના તમને પહેલેથી ફિગર આપેલી છે એક્સ ઓફ એન. હવે તમારે ફાઇન્ડ કરવાનું છે એક્સ ઓફ માઇનસ એન. તો આપણે એક્સ ઓફ માઇનસ એન ફાઇન્ડ કરશું તો શું થશે? તો કે 0ની વેલ્યુ એઝ ઇટ ઇઝ ત્યાં જ રહેશે, પરંતુ -2 અને -1ની વેલ્યુ પોઝિટિવ સાઈડ જતી રહેશે અને 1, 2 અને 3ની વેલ્યુ નેગેટિવ સાઈડ જતી રહેશે. તો આપણે ફિગર દ્વારા સમજીએ. સૌથી પહેલાં આપણે એક્સ ઓફ એન ડ્રો કરશું, જે આપણે ફિગરમાં આપેલો હતો. ત્યારબાદ એક્સ ઓફ માઇનસ એન ડ્રો કરશું, જેમાં તમે જોઈ શકો છો 0ની વેલ્યુ એઝ ઇટ ઇઝ 0 એ જ રહે છે, -2 અને -1ની જે વેલ્યુ હતી એ ફોલ્ડેડ વર્ઝનમાં 1 અને 2 આગળ જતી રહેશે, જ્યારે 1, 2 અને 3ની જે વેલ્યુ હતી ઓરિજિનલ સિગ્નલમાં એ ફોલ્ડેડ વર્ઝનમાં નેગેટિવ સાઈડ, એટલે કે -1, -2 અને -3 આગળ જતી રહેશે. તો આ રીતના તમારે કોઈ પણ ફોલ્ડેડ વર્ઝન ફાઇન્ડ કરવું હોય તો એની તમે મિરર ઇમેજ ફાઇન્ડ કરી લો તો એ તમારું ફોલ્ડેડ વર્ઝન થઈ જશે. 0ની સાપેક્ષે તમારે શું કરી દેવાનું છે? ફોલ્ડ કરી દેવાનું છે. જે પોઝિટિવ સાઈડ હોય એ નેગેટિવ સાઈડ હશે અને નેગેટિવ સાઈડવાળા હશે એ પોઝિટિવ સાઈડ જતા રહેશે. તો આ વાત થઈ ટાઈમ ફોલ્ડિંગ ઓપરેશન. હવે તમને કોઈક એવો એક્ઝામ્પલ આવે કે જેમાં ટાઈમ રિલેટેડ બે ઓપરેશન એકી સાથે પરફોર્મ કરવાના આવે. ફોર એક્ઝામ્પલ, જો આપણે બે ટાઈમ રિલેટેડ ઓપરેશનની વાત કરીએ તો કે ટાઈમ ફોલ્ડિંગ અને ટાઈમ શિફ્ટિંગ બંને વસ્તુ એકસાથે કરવામાં આવે.
એમાં શું આપણે કરી શકીએ, એ એક્ઝામ્પલને સોલ્વ કરવા આપણે શું કરવું એ આપણે આ એક્ઝામ્પલના સોલ્યુશનમાં જોશું. તમને એક્ઝામ્પલમાં આપેલું છે એક્સ ઓફ એન ઇઝ ગિવન ધેન ફાઇન્ડ એક્સ ઓફ માઇનસ એન પ્લસ 2. હવે જો અહીંયા ખાલી એક્સ ઓફ એન પ્લસ 2 હોત તો તમારે ખાલી ટાઈમ શિફ્ટિંગ ઓપરેશન કરવાનું હોત, પરંતુ અહીંયા આપેલું છે એક્સ ઓફ માઇનસ એન પ્લસ 2, એટલે માઇનસ એન છે એ ટાઈમ ફોલ્ડિંગ ઓપરેશન માટેનું છે અને એન પ્લસ 2 છે એ ટાઈમ શિફ્ટિંગ ઓપરેશન પરફોર્મ કરવા માટેનું છે. તો એટ એ ટાઈમ બે ઓપરેશન તમારે પરફોર્મ કરવાના છે, ટાઈમ શિફ્ટિંગ એન્ડ ટાઈમ ફોલ્ડિંગ. તો એમાં સિક્વન્સ કઈ રીતના રાખવી, તો કે સૌથી પહેલાં તમારે ટાઈમ ફોલ્ડિંગ ઓપરેશન પરફોર્મ કરવું. જ્યારે પણ તમને આ રીતના કેસ આપેલો હોય તો ટાઈમ ફોલ્ડિંગ ઓપરેશન પરફોર્મ કરવું, ત્યારબાદ જ ટાઈમ સ્કેલિંગ ઓપરેશન પરફોર્મ કરવું. તો આ સિક્વન્સ ખાસ યાદ રાખી લેવી. હવે તમને એક્ઝામ્પલમાં આ રીતના એક્સ ઓફ એન આપેલો છે, 0 એ 2 વેલ્યુ છે, 1 એ 2 વેલ્યુ છે અને -1 એ 1 વેલ્યુ છે. તો આનું આપણે એક્સ ઓફ માઇનસ એન પ્લસ 2 ફાઇન્ડ કરવું છે. તો સૌથી પહેલાં ડાયરેક્ટ આપણે એક્સ ઓફ માઇનસ એન પ્લસ 2 ફાઇન્ડ ના કરી શકીએ, એટલે સૌથી પહેલાં આપણે એક્સ ઓફ એન ફાઇન્ડ કરશું જે તમને આપેલું છે. ત્યારબાદ તેમાંથી આપણે એક્સ ઓફ માઇનસ એન મેળવશું, એટલે કે એક્સ ઓફ એનનું ફોલ્ડેડ વર્ઝન સૌથી પહેલાં મેળવશું. તો એક્સ ઓફ એન જે તમને ઓરિજિનલ આપેલું હતું એમાં +1ની વેલ્યુ ક્યાં જતી રહેશે, -1 આગળ. 0ની વેલ્યુ એઝ ઇટ ઇઝ રહેશે, જ્યારે -1ની વેલ્યુ ક્યાં જતી રહેશે, +1 આગળ. તો આ રીતના ફોલ્ડેડ વર્ઝન મળી ગયા પછી તમને મળશે ટાઈમ શિફ્ટિંગ ઓપરેશન. તો ટાઈમ શિફ્ટિંગ ઓપરેશનમાં તમને કીધું છે 2 પોઈન્ટ જેટલું શિફ્ટ કરવાનું છે અને એ પણ પ્લસ આપેલું છે, એટલે રાઈટ સાઈડ ઉપર તમારે શિફ્ટ કરવાનું રહેશે. એટલે કે જે 1ની વેલ્યુ હતી એ +2 એટલે કે 2 એન્ડ 3 આગળ જતી રહેશે. 0ની વેલ્યુ એટલે +2 એમાં એડ કરશો એટલે 2 આગળ જતી રહેશે અને -1માં આપણે +2 એડ કરશું એટલે 0 અને 1 એટલે થઈ જશે 1. તો આ રીતના આપણને જે ફિગર દ્વારા સમજીએ તો આ રીતના આપણને પ્લોટ મળશે એક્સ ઓફ માઇનસ એન પ્લસ 2નું. તમે જોઈ શકો છો જે 0ની વેલ્યુ હતી એ શિફ્ટ થઈને 2 આગળ જાય છે, -1ની વેલ્યુ છે એ 1 આગળ જાય છે અને +1ની વેલ્યુ હતી એ 3 આગળ જાય છે. તો આ રીતના ટાઈમ શિફ્ટિંગ અને ટાઈમ ફોલ્ડિંગ ઓપરેશન બંને એકી સાથે જ્યારે આપેલા હોય ત્યારે સૌથી પહેલાં તમારે ટાઈમ ફોલ્ડિંગ ઓપરેશન પરફોર્મ કરવું અને ત્યારબાદ ટાઈમ શિફ્ટિંગ ઓપરેશન પરફોર્મ કરી શકાય. તો આ રીતના આપણે ટાઈમ રિલેટેડ ઓપરેશન છે એ કમ્પ્લીટ કર્યા છે. થેન્ક યુ ફોર વોચિંગ this video. In next lecture we will learn amplitude scaling, amplitude shifting. Okay, thank you very much.